जीवन जो बन राजधनो भविष्य रहे नहीं को जीवन जो बन राजधनो भविष्य रहे नहीं को जो घड़ जाए सत्संग मातो जीवन का फल सो जो घड़ी जाए सत्संग मातो जीवन का फल सो हरि भजता यौवन गयू ने धन गयू देता दाम हरि भजता यौवन गयू धन गयू देता दान परमारथ मां प्राण गया त्रणे गया नव जान परमारथ मां प्राण गया त्रणे गया न जान पशु की पनिया बने पशु की पनिया बने नर को कसु न हो जो नर उत्तम करनी करे तो नर नारायण जो नर उत्तम करनी करे तो नर नारायण भाग बड़ा तो हरि नु भजन करो वक्त बड़ो कुछ दे अकल बड़ी तो उपकार करो देह धरा ना फड़े अकल बड़ी तो उपकार करो देह धरा ना फड़े श्वासे श्वासे सुमिरन करो न वृथा श्वास मत खो न जानू ये श्वास को फिर आवन हो के न हो श्वास बिन सुमिरन नहीं ते बिना भक्ति नो पारस में जो पर्दा रहे तो लोहा कंसन न हो श्वास की करो समरणी
જપો અજંપાના જાપ, પરમ તત્વમાં ધ્યાન ધરો તો સોહમ આપો. सोहम पर्वो पवन में बांधो मेर सुमेर, ब्रह्म गांठ हृदय धरो इस विध माला फेर. माला है निज श्वास की फेरेगा कोई दास, माला है निज श्वास की आने फेरेगा कोई दास. जन्म मरण आवे नहीं, कटे कर्म को भाव. કબીર સાહેબ નો દાખલો છે આ ભજન. આનો એક રેખ તો બોલે છે કબીર સાહેબ. એટલે એક મનમાં એવો ભજનનો કોઈ સત્સંગનો એવો ઉત્સવ રાખવાનો એવો મનમાં વિચાર કરી જતા હતા. તો એમાં એક ઝાડના ખાપા ફરતું તેતરડું રામ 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 ભજન કરતું હતું. એમાં બાજે આવી ઝડપ મારી આમ તોલો તેતર એક બાજુ ખાઈ ગયું, ઝાડનો ખાપો બરોબર બાજ ને હોરવો નીકળ્યો, પાકું ફફડાવતું બાજ ને મરી ગયું. કબીર સાહેબ ને એમ છે હું હજી 1 મહિના પહેલાની વાત કરું, પૂનમ નો કાંક ભજન નો સંત મેળાવડો કરો ને એવો એનો ભાવ મનમાં વિચારી જાય. આ પ્રસંગ જોયો તો અહીંયા ઉભા આ રેખ તો આખો બોલ્યા. પેલા બોલ્યા ઘડી પલકી ખબર નથી અન કરે કાલ કી બાત, જીવ ઉપર જમણા ફરે જેમ તેતર માથે બાદ. સંતો વાણી જ્યાં જ્યાં બોલ્યા છે, જ્યાં જેવો પ્રસંગ આવ્યો ને એવી વાણી બોલ્યા છે. 4 પ્રકારની વાણી હોય, પછી જ્યાં જેવો પ્રસંગ એવી વાણી બોલ્યા છે. એટલે એમ થયું કે આમાં ઘડીની ખબર નથી ને હું તો હજી મહિના દૂર વિચારી જાઉં છું. પછી અહીંયા ઉભા સંધ્યા સુમિરન આરતી ભજન ભરોસે દાસ, મનસા વાચા કર્મણા જબલગ ઘટ મેં પ્રાણ. પ્રભુનું ભજન કે જેટલું થાય એટલું કરવું. આશ્વાસ હશે ત્યાં સુધી થાય, પછી કઈ થાય એવું નથી. એટલે એમ કીધું શ્વાસે શ્વાસે નામ લ્યો, વૃથા શ્વાસ મત ખો, ન જાણું એ શ્વાસ કો ફિર આવન હો કે ન હો. પછી શ્વાસ બિન સ્મરણ નહીં, બે વિનાની ભક્તિ નહીં. પારસમાં જો જરાક પડદો રહી જાય તો લોહા કંસન ન હોય. તો શ્વાસ કી કરો સમરણી, જપી લ્યો અજંપાના જાપ. અને ઈ પરમ તત્વમાં જો ધ્યાન ધરો તો સોહમ આપો આપ, તો તમે ખુદ પરમાત્મા છો. શ્વાસે શ્વાસે સમરણ કરવાનું કીધું તો આ 24 કલાકમાં આપણે હું ખાવું પીવું લેવું દેવું વ્યવહાર વહીવટ કેવી રીતે થાય? એકેય શ્વાસ નો ખાલી જવા દેવો એમ કીધું. ગંગા સતી પણ ભજનમાં કીધું 21,600 ને કાળ ખાય. તો બહુ ટાઈમ આપણે 2-5 કલાક 5-10 કલાક બેહીને ભજન કરીએ, પછી આ 20 કલાક શું કરવું? તો મહાપુરુષો કે એને સમજી લો બરાબર. જે શ્વાસ અંદર હાલે છે, શ્વાસે એક મહાત્મા બોલે શ્વાસે શ્વાસે સમરણ કરો. શું કરો?
તું હી કરા તનમાં. એ શાન છે સદગુરુની. દેખો દિલ દર્પણમાં. એ શ્વાસની અંદર શું અવાજ શું આવે છે, શું શબ્દ બોલાય છે, ન બોલો તો બોલાય છે, ખબર નથી. એટલે મહાપુરુષ આ કબીર સાહેબ એમ કીધું, પેલા કીધું શ્વાસે શ્વાસે નામ લ્યો, તો પછી આ બધું કરવું કેમ? વ્યવહાર વહીવટ કરો, હું આને શરીર માટે જ બધું કરવું ને, તો શ્વાસ ખાલી જાય ના. એને સમજી લો બરાબર શું કહેવા માંગે છે અંદર. ઈ સદગુરુ પાસે એટલું સમજવાનું આવે, ઈ શાન છે. શ્વાસે શ્વાસે નામ લ્યો, વૃથા શ્વાસ મત ખો, ન જાણું એ શ્વાસ કો ફિર આવન હો કે ન હો. ખબર નથી, એને ખ્યાલ કરાવવા માટે કીધું છે કે આ શ્વાસ બારો ગયો છે, એ પછી પાછો આવે કે ન આવે એની કોઈ ખબર નથી. શ્વાસ બિન સમરણ નહીં, બે વિના ભક્તિ ન હોય. પારસમાં જો પડદા રહે તો લોહા કંસન ન હોય. પછી આમાં શ્વાસ ન હોય પછી એમ કે કાંક ભજન કરો. કોણ કરે ભજન? શું કરે ભજન? તો કે શ્વાસ કી કરો સમરણી, જપી લો અજંપા ના જાઓ. અજંપા એટલે સમજણ. જપવા ન પડે, જપવામાં આવે તો ક્રિયામાં આવી જાય. પરમાત્મા ક્રિયાથી રહિત છે. જપો અજંપાના જાપ, ઈ પરમ તત્વમાં જો ધ્યાન ધરો તો સોહમ આપોઆપ તમે જ પરમાત્મા છો. ઈ સોહમ ને પરોવી દો, પવનમાં બાંધી દો મેર સુમેર. પછી બ્રહ્મગાંઠ હૃદય ધરો, નિષ્બિધ માળા ફેર. માળા હે નિજ શ્વાસ કી, નિજ એટલે પોતે. માળા હે નિજ શ્વાસ કી, આને ફેરેંગા કોઈ દાસ. પછી એને જન્મ મરણ આવે નહીં, કટે કરમ કો ફાસ. આને સમજી લ્યો. આવી મહાપુરુષોએ આપણને ભલામણ. આ ભજન આ સંતવાણી છે, આમ કોઈ લોક ડાયરો એવું નથી. આમાં બધા ભજન ગુરુમુખી સંતોના ભજનો જ આવે અને આ જરૂરી છે. મહાપુરુષે કીધું ભાગ બડા તો હરિનું ભજન કરો, વખત બળો તો કુશ દે, અકલ બળી તો આ ઉપકાર કરો, આ દેહ ધર્યાના ફળે. અમારા ભાઈ ભીમજીભાઈ એ આ ઉત્સવ જે કાંઈ આ પ્રસંગ સગા સંબંધી સંતો મહાપુરુષોને તેડાવી આ કરવું બહુ અઘરું ભાઈ, થતું નથી એમ જડતી. અને પાછળ ઘણી મહેનત છે. અને જો સંતોએ ભલામણ આ જ કરી છે, હવે બીજું શું કરવું? કરવાનું આ હરિગુણ ગાના, ગુરુ રૂપ કા ધર ધ્યાના, હરિગુણ ગાના. હવે ગુરુ મહારાજ નો બહુ ભાવ થાય ને તો ધ્યાન આમ મૂર્તિનું ધરી લેવાનું અને હરિગુણ ગાવાના, એના ગુણગાન ગાવાના. બીજું હવે એને મળવા માટેનું તમે નો ભજન બોલે હમણાં કે પછી એને કરવા પણ કઈ રહેતું નથી. તેને સદગુરુ જેમ યથાર્થ, સદગુરુ એટલે વ્યાપક પરમાત્મા, કોઈ દેહધારી નહીં. દેહ તો કાલ પડી જાય અને દેહ વિના પછી ઓળખાતા નથી. શરીર તો લેવું જ પડે છે, અગર તો એ નિરંજન નિરાકાર. કારણ કે ગુરુ છે, ગુરુ મારા આકાર અને ગોવિંદ છે નિરાકાર. પણ એ બે નો ભાંગે ભેદ, ગુરુ પમાડે સાંતડી. ગુરુને આકારનું નિરાકારનું બે નું જ્ઞાન છે. પીઠાદાસ મહાત્મા બોલે છે ગુરુ આકાર, જેટલું આ સ્વરૂપ દેખાય એટલું ગુરુ મહારાજ નું છે. ગુરુ મારા આકાર, ગોવિંદ નિરાકાર. એ બે નો ભાંગે ભેદ, ગુરુ પમાડે સાંતડી. ગોવિંદ તો આવીને અહીં નાખ્યા નરકમાં, આ જન્મ લીધો નરકમાં આવ્યા. ગુરુ પોગાડે સ્વર્ગમાં. નરક અને સ્વર્ગ બે નો ભાંગે ભેદ, ગુરુ પમાડે સાંતડી. નરક ને સ્વર્ગ એવું કઈ ખાના નોખા નોખા નથી, પણ આ બે ની જાણકારી, બે ની ઓળખાણ કરાવે, એનું નામ સદગુરુ. અને ગુરુ છે એ વ્યાપક છે, કોઈ દેહધારી ગુરુ નથી. પણ દેહધારી જો જેને જેને મળ્યા છે
દેહધારી જ મળ્યા છે. પછી ઓળખાણ એને નિરાકારની કરાવી છે, નામની કરાવી છે, પણ ગુરુ સાકાર ત્રિગુણી માયાનું શરીર ધારણ કરી અને આ વસ્તુ સમજાવે છે. ગીતામાં ભગવાને પણ એમ કીધું કે હું ત્રિગુણી માયાનું શરીર લઈ અને ધર્મની સ્થાપના કરી, પાપનું ઉત્થાપન કરી, પછી મારા મૂળ સ્વરૂપમાં હમાઈ જાઉં છું. ઓળખવાનું છે પોતાનું નિજ સ્વરૂપ. આનો કીધું આગળ, જીવન જોબન રાજ ધન અવિસળ રહે ન કોઈ, જો ઘડી જાય સત્સંગમાં તો જીવન કા ફળ સોય. તો આમાં એક ઘડી એમ કીધું, જો ઘડી જાય સત્સંગમાં તો જીવન કા ફળ સોય. તો સત્સંગ કેને કેવો? આ સત્સંગ નહીં ના, આ એના ગુણગાન છે, એની આજુબાજુની વાતો છે, સત્સંગ નહીં. કારણ કે સતની હારે સંગ કરી દે. પેલા સતને ઓળખવું પડે. સત એટલે હું, અને એની હારે સદગુરુ સંગ કરાવી દે. ક્યારે કરાવી દે? બાપા ભલામણા તન મન ધન સદગુરુ ચરણમાં જઈ અર્પણ કરે. હવે પાછળ કોણ છે? તન એટલે શરીર આપી દીધું, મન આપી દીધું, ધન આપી દીધું. હવે સમજવા વાળું કોણ છે? ઈ સત છે, અને એનો સદગુરુ સંગ કરાવી દે. એનું નામ સત્સંગ. બીજી આ બધી હવે એની આજુબાજુની વાતો, કારણ કે ઈ બોલવામાં નથી આવતું. શું કીધું ગંગા સ્થિતિ? શાનમાં એક શાન છે, ગુરુની પાનબાઈ, જેથી ઉપજે આનંદના ભોગ. એની એક શાન કીધી. એમ એની શું વાત કરી? એટલે સાહેબે બોલે, એક સાખી મળે, વેદ થકે બ્રહ્મા થકે, થકે શેષ ને મહેશ, ગીતા કો ગમ નહીં, વા સદગુરુ કો ઉપદેશ. એટલે ગીતામાં ગમ નથી એવું નથી, પણ સદગુરુ મેળવ્યા વિના એમાં ગમ પડે નહીં. ગીતા આપણું મહાન શાસ્ત્ર છે. હવે એમાં ગમ નો એવું ન હોય, પણ ગુરુ વિના ગમ નથી પડતી. એની એમાં હદ આવી જાય. 11મા અધ્યાયમાં અર્જુનને વિશ્વ દર્શન કરાવ્યું. હવે આપણે ગમે એટલા વાંચી તો એ દર્શન આપણને ન થાય. ત્યાં ગુરુની ગમની જરૂર છે. અર્જુનને વેરાટ દેખાડ્યું, વિશ્વ દર્શન દેખાડ્યું. અર્જુન હજારો હાથ વાળો છું, હજારો બાહુ વાળો છું, એવું જે દર્શન કરાવ્યું. અહીંયા જરૂર સદગુરુની પડે. એટલે આ મહાપુરુષોએ દરેક આ ગુરુ મહારાજના ગુણ, ભીમજીભાઈ આ પ્રસંગ ગુરુ મહારાજ આંગણે પધાર્યા, દરેક સંતો પધાર્યા, અને આજે મોજ આનંદ. એ આ મહિમા છે ભાઈ. હવે બીજું કરવાનું આ મહિમા. જ્યાં સુધી મહિમા ન સમજાય ત્યાં સુધી કાંઈ ન સમજાય. ગીતામાં પણ એમ કીધું છે કે આ માતમ ન સમજાય. ઉત્તમ છે અર્જુન, માતમ છે ગુરુના દર્શન અર્જુન. ઉત્તમ છે. આટલું બધું મહાપુરુષો. અને આ સદગુરુ મળ્યા પછી ભાઈ એને બીજું હવે કરવાનું રહેતું નથી કાંઈ. કારણ કે દરેક મહાત્માઓનું કેવું આવે છે, ગુરુ મિલા અને સબ મિલા. તો ઓર મિલા ન કોઈ. ગુરુ મળી જાય છે પછી એને કોઈ પરમાત્માની. ગુરુ મળવાનું અર્થ એટલે એને સમજવા. ગુરુ કરવાના નથી, ગુરુ સમજવાના. ગુરુ છે હું એને સમજણ કરવાની. દરેક મહાત્માએ પછી એના ગુણગાન ગાયા છે. નેરમ સદગુરુ માહી બોલે. આપણા દરેક ની અંદર એ જ સદગુરુ મહારાજ જ બોલે છે. ત્યાં પછી કોઈ ભેદ ગુરુ અને શિષ્યનો એવો ભેદ નથી. આ બે વસ્તુ સમજાય જાય. ગુરુ મહારાજ ના બંદગી આગળ ન કરી. ઘણા એમ થાય કે આ લોકો પગે લાગવાનું ના બધું શું છે. આમ એક બંદગી છે સદગુરુની. કર બંદગી સાહેબની તો નિર્ભય હો જાના, નિર્ભય હો જાના. કર બંદગી સાહેબની. કુડી કુડી આ કળજુગની માયા, કોટી ઉપાય કરો તો નહીં રે કાયા. ઉગ્યા એક દી અલ્પાય જાય, માટે ધરી લો ગુરુ ગમ ધ્યાના. કર બંદગી સાહેબની તો નિર્ભય હો જાના.
મારા અંદર જે પરમાત્મા છે બે સામે પગે લગવા આવે છે એમાં એ જ પરમાત્મા બિરાજે છે. બંદગી ઈ છે. પરમાત્મા એમ કે આપણે લૌકિકમાં નથી કહેતા એ રામ ભાઈ સીતારામ, તો કે સીતારામ. જે કઈ સામે બોલે એ બોલે છે, પણ એની આ સદગુરુ વિના ગમ નથી પડતી. એટલે મહાપુરુષો આ વધારે મહિમા સદગુરુનો જેને સમજાઈ ગયું છે એને ઘણા એને થાય આમાં બીજા ભજન કઈ ન આવે, નકરા ગુરુ ના જ આવે. આમાં કઈ રામ ના કૃષ્ણ ના હર બોલે તેવી જટા ને એવું કઈ ન આવે. કારણ કે બધાય સદગુરુ પદ અધિક છે સબસે બળવાન. જયરામ કહે રામ કૃષ્ણ જેવા ઈ પણ ધરતા ગુરુ નું ધ્યાન. સદગુરુ બિન કોઈ દાતાર નહીં. જગત મંગનહાર બ્રહ્મા વિષ્ણુ મહેશ ઈ પણ સદગુરુ ને જોડે હાથ.